તો હવે આપણે અભિસરણ દબાણના આધારે દ્રાવણના કેટલાક પ્રકાર પાડી શકીએ છીએ, જેમ કે સમઅભિસારી દ્રાવણ, હાઇપોટોનિક દ્રાવણ એટલે કે અલ્પ અભિસારી દ્રાવણ અને હાઇપરટોનિક દ્રાવણ જેને કહેશું આપણે અતિ અભિસારી દ્રાવણ. તો સમઅભિસારી દ્રાવણ કોને કહેશું? સમઅભિસારી દ્રાવણો જેને કહેશું આઇસો એટલે સરખા, ટોનિક એટલે અભિસરણ, બરાબર છે. જે દ્રાવણોના અભિસરણ દબાણ સરખા હોય તેવા દ્રાવણોને સમઅભિસારી દ્રાવણો કહેવાય. જે દ્રાવણોના અભિસરણ દબાણ સરખા હોય તેવા દ્રાવણોને સમઅભિસારી દ્રાવણ કહેવાય. એ આપણને ખબર છે અભિસરણ દબાણ છે એ સંખ્યાત્મક ગુણધર્મ છે, એટલે દ્રાવણની સંખ્યા કણોની સાંદ્રતા પર આધાર રાખે. તો જે દ્રાવણની અંદર કણોની સંખ્યા સરખી હશે એમના અભિસરણ દબાણ સરખા હશે. અભિસરણ દબાણ સરખા હશે, કણોની સંખ્યા સરખી હશે તો બાષ્પ દબાણ સરખા હશે, બરાબર છે. તો આવા દ્રાવણને સમદાબી દ્રાવણ પણ કહેશું, એટલે કે બાષ્પ દબાણ સરખા હશે, બરાબર છે. શું સરખું હોવું જોઈએ સમઅભિસારી માટે? સંખ્યા કણોની સાંદ્રતા જોઈએ. કેટલા બધા જોઈએ આપણે? 0.91% વેટ બાય વોલ્યુમ સોડિયમ ક્લોરાઇડનું દ્રાવણ છે એ લોહીના કોષમાં રહેલ પ્રવાહી સાથે સમઅભિસારી છે. એટલે કે 0.51% સોડિયમ ક્લોરાઇડનું દ્રાવણ અને લોહીની કોષની અંદર જે પ્રવાહી રહ્યું છે એની સાંદ્રતા, એના સંખ્યા કણો અને એની સીધા સંખ્યા કણો બંને સરખા થાય છે, બંનેના અભિસરણ દબાણ સરખા થાય છે. તો અભિસરણ દબાણ સરખા થતા હોય ત્યારે એવા પ્રવાહી વચ્ચે જ્યારે તમે અર્ધ પારગમ્ય પડદો રાખશો તો એકે બાજુ અભિસરણ થશે નહીં. તો એવા દ્રાવણ કે જેના અભિસરણ દબાણ સરખા હોય એમની વચ્ચે અર્ધ પારગમ્ય પડદો રાખીશું તો અભિસરણની ઘટના થશે નહીં, કેમ કે બંને બાજુ સંખ્યા કણની સાંદ્રતા સરખી હોય છે. એટલા માટે 0.51% વેટ બાય વોલ્યુમ સોડિયમ ક્લોરાઇડ તમે સીધું જ લોહીમાં, બરાબર છે, નસ મારફતે એનો બાટલો ચડાવી શકાય, કેમ કે લોહીના કોષ સાથે સમઅભિસારી છે. લોહીના કોષની અંદરનું પ્રવાહી અને 0.51% વેટ બાય વોલ્યુમ સોડિયમ ક્લોરાઇડ બંનેની સાંદ્રતા સરખી છે, એટલે બંને વચ્ચે કોઈ અભિસરણ થશે નહીં, એટલે તમે સીધું જ એને શરીરની અંદર ચડાવી શકાય. તો આવા દ્રાવણ કહેશો આપણે સમઅભિસારી દ્રાવણ, એટલે કે અભિસરણ થશે નહીં. બીજું ઉદાહરણ લઈએ. 0.1 મોલર H2SO4 અને 0.3 મોલર ગ્લુકોઝ. તો આ તમે જોશો સાંદ્રતા 0.1 મોલર છે, અહીંયા 0.3 મોલર ગ્લુકોઝ છે. 0.1 મોલર H2SO4 માં કણ કેટલા થશે? તો અહીં કણ છૂટા પડશે, દ્રાવણની અંદર બે હાઇડ્રોજન હશે અને એક સલ્ફેટ આયન હશે, SO4 - 4 છે. તો 0.1 મોલર ની અંદર 3 કણ છૂટા પડે એટલે કુલ કણની સંખ્યા થશે 0.3 મોલર. 0.3 મોલર કણ હશે H2SO4. જ્યારે ગ્લુકોઝનો અણુ છે એ એટલો જ અણુ હશે, એ દ્રાવણની અંદર વિયોજન પામશે નહીં. તો આમાં કણની સંખ્યા કેટલી થશે? 0.3 મોલર. તો બંનેની અંદર 0.1 મોલર H2SO4 એમાં કણની સંખ્યા થશે 0.3 મોલર અને 0.3 મોલર ગ્લુકોઝ એમાં પણ કણની સંખ્યા થશે 0.3 મોલર. તો બંનેની સંખ્યા કણોની સાંદ્રતા સરખી થશે. આમાં પણ 0.3 મોલર, આમાં પણ 0.3 મોલર. તો આવા દ્રાવણના અભિસરણ દબાણ સરખા હશે તો એવા દ્રાવણ આપણે કહેશું સમઅભિસારી દ્રાવણ. ખ્યાલ આવી ગયો? એટલે કે 0.1 મોલર H2SO4 અને 0.3 મોલર ગ્લુકોઝ બે સમઅભિસારી દ્રાવણ થશે, એમની વચ્ચે અર્ધ પારગમ્ય પડદો રાખીશું તો અભિસરણ થશે નહીં, બરાબર છે. અહીંથી આગળ વધીએ. અલ્પ અભિસારી દ્રાવણ જેને કહેશું આપણે હાઇપોટોનિક દ્રાવણ. તો જે દ્રાવણનું અભિસરણ દબાણ ઓછું હોય તેને વધુ અભિસરણ ધરાવતા દ્રાવણની સાપેક્ષમાં અલ્પ અભિસારી કહેવાય. એટલે અહીંયા તમારે બે દ્રાવણની સરખામણી કરવાની છે. એકનું અભિસરણ દબાણ વધારે છે, એકનું ઓછું હશે. તો જેનું ઓછું હોય એને વધુ અભિસરણ દબાણ ધરાવતા દ્રાવણની સાપેક્ષમાં ઓછું હોય એને હાઇપોટોનિક કહેવાય. શું કહેવાય? હાઇપો. અહીંયા પૂર્વ આગળ હાઇપો લાગે છે. હાઇપો એટલે ઓછું. હાઇપો એટલે ઓછું. તો જે દ્રાવણનું અભિસરણ દબાણ ઓછું હશે એને, જેનું અભિસરણ દબાણ વધુ હોય એની સાપેક્ષમાં
અલ્પ અભિસારી દ્રાવણ અથવા તો આપણે એને કહીએ ઇંગ્લિશમાં હાઇપોટોનિક દ્રાવણ કહેવાય. એટલે જેને ઓછું હોય એને હાઇપો કહેશું. કોની સાપેક્ષમાં? જેનું વધુ હોય એની સાપેક્ષમાં. તો અહીંયા જો 0.51% વેટ બાય વોલ્યુમ કરતા ઓછી સાંદ્રતા ધરાવતું 0.51% વેટ બાય વોલ્યુમ કરતા ઓછી સાંદ્રતા ધરાવતું NaCl નું દ્રાવણ છે, સોડિયમ ક્લોરાઇડ દ્રાવણ, એ લોહીના કોષમાં રહેલા પ્રવાહીની સાપેક્ષમાં અલ્પ અભિસારી છે. કારણ કે 0.51% વાળો હોય તો એ સમઅભિસારી છે. તો 0.51% કરતા ઓછું હશે તો એનું થશે લોહીના કોષમાં રહેલા પ્રવાહીની સાપેક્ષમાં હાઇપોટોનિક થશે. એ જ રીતે બીજું ઉદાહરણ જોઈએ 0.2 મોલર ગ્લુકોઝ 0.2 મોલર ગ્લુકોઝ 0.1 મોલર H2SO4 ની સાપેક્ષમાં હાઇપોટોનિક છે અથવા તો અલ્પ અભિસારી છે. કેમ? તો આમાં 2 મોલ કણ થશે 0.2 મોલ કણ થશે, અહીંયા થશે 0.3 મોલ કણ 0.1 ગુણ્યા 3 કરશું 3 કણ છૂટા પડશે આમાંથી, તો આ 0.3 મોલ કણ થશે, આ થશે 0.2 મોલ કણ. તો કણ સંખ્યા વધારે છે H2SO4 માં, તો આનો અભિસારી પણ વધારે હશે. ગ્લુકોઝ ઓછો છે તો ગ્લુકોઝના દ્રાવણને આપણે આ દ્રાવણ સાપેક્ષમાં અલ્પ અભિસારી કહીશું, એટલે કે હાઇપોટોનિક કહીશું. જેનું ઓછું હોય એને હાઇપો, અને જેનું વધુ હોય શું કહેશું? તો એના માટે કીધું અતિ અભિસારી દ્રાવણ, એટલે કે હાઇપરનો મતલબ થાય વધુ, હાઇપોનો મતલબ થશે ઓછું અને હાઇપરનો મતલબ થશે વધુ, અને આઇસોનો મતલબ થાય સરખું. આઇસો એટલે સમઅભિસારી, હાઇપો એટલે અલ્પ અભિસારી અને હાઇપર એટલે અતિ અભિસારી. તો જે દ્રાવણનું અભિસરણ દબાણ વધુ હોય તેને ઓછા અભિસરણ દબાણ ધરાવતા દ્રાવણની સાપેક્ષે અતિ અભિસારી એટલે કે હાઇપરટોનિક દ્રાવણ કહેવાય. જેનું વધુ હોય એને ઓછાની સાપેક્ષમાં જેનું વધુ છે એ દ્રાવણને આપણે કહીશું હાઇપરટોનિક દ્રાવણ અથવા તો અતિ અભિસારી દ્રાવણ. અહીં ઉદાહરણ આપણે 0.51% વેટ બાય વોલ્યુમ કરતા વધુ સાંદ્રતા ધરાવતું NaCl નું દ્રાવણ 0.51 કરતા વધુ હોય તો લોહીના કોષ કરતા શું થશે? એની સાંદ્રતા વધી જાય તો લોહીના કોષમાં રહેલા પ્રવાહીની સાપેક્ષમાં આ દ્રાવણ સોડિયમ ક્લોરાઇડ દ્રાવણને આપણે અતિ અભિસારી કહીશું. અથવા તો 0.1 મોલર H2SO4 0.2 મોલર ગ્લુકોઝ કરતા અતિ અભિસારી છે. અહીંયા 0.1 મોલર એટલે 0.3 મોલ કણ થશે, અને 0.2 મોલર ગ્લુકોઝ એટલે 0.2 મોલ કણ થશે. તો કણની સંખ્યા H2SO4 માં વધારે છે, ગ્લુકોઝમાં ઓછી થશે, તો આનું અભિસરણ દબાણ વધારે છે, તો H2SO4 ના દ્રાવણને આની સાપેક્ષમાં અતિ અભિસારી કહેવાય. ખ્યાલ આવી ગયો? સમઅભિસારી, અભિસરણ દબાણ સરખા હોય, સંખ્યાત્મક ગુણધર્મ ખાસ યાદ રાખવાનો, બરાબર છે. અલ્પ અભિસારી જેનું અભિસરણ દબાણ ઓછું હોય અને અલ્પ અભિસારી કહેશું, અને અતિ અભિસારી દ્રાવણ જેનું અભિસરણ દબાણ વધુ હશે. ખ્યાલ આવી ગયો? નીટના આના લગતા પ્રશ્નો પૂછાતા હશે. તમને દ્રાવણની સાંદ્રતા મોલારિટી આપી દીધી હોય અને પૂછે આમાં અતિ અભિસારી દ્રાવણ કયું છે, તો સૌથી વધારે અભિસરણ દબાણ કોનું હશે? 4-5 દ્રાવણ આપેલા હોય, બરાબર છે. તો તમારે શું જોવાનું છે? અંદર સંખ્યાત્મક ગુણધર્મ જોવાનો છે, બરાબર છે. જેમ કે જેમાં સંખ્યાકણની સાંદ્રતા વધારે થતી હોય એનું અભિસરણ દબાણ સૌથી વધારે હશે, જેને સંખ્યાકણની સાંદ્રતા ઓછી થતી હશે એનું અભિસરણ દબાણ સૌથી ઓછું હશે. આના આધારે જે શરૂઆતમાં આપણે વ્યવહારમાં કેટલાક ઉદાહરણ જોયા હતા કે ગરમાયેલા ફૂલ છે એને પાણીમાં નાખી દો તો તાજા બની જાય, સૂકી દ્રાક્ષ છે એને પાણીમાં નાખી દો તો એ ફૂલે જશે. લોહીના કણ છે, લોહીની એને 0.51% વેટ બાય વોલ્યુમ સોડિયમ ક્લોરાઇડના દ્રાવણ કરતાં વધુ સાંદ્રતા ધરાવતા દ્રાવણમાં નાખવામાં આવે, એટલે 0.51 કરતાં વધુ સાંદ્રતા ધરાવતા દ્રાવણમાં લોહીના કોષ રાખશું તો લોહીના કોષ ફૂલે જશે. એથી ઉલટું 0.51% વેટ બાય વોલ્યુમ સાંદ્રતા કરતાં નીચી સાંદ્રતાવાળા ઓછી સાંદ્રતામાં લોહીના કોષ રાખશું, વધુ સાંદ્રતામાં લોહીના કોષ રાખશું તો લોહીના કોષમાંથી પ્રવાહી છે બહાર નીકળી જશે, એટલે લોહીના કોષ સંકોચાઈ જશે. જો સોડિયમ ક્લોરાઇડ સાંદ્રતા આપણે ઓછી રાખીશું, બરાબર છે, સોડિયમ ક્લોરાઇડ સાંદ્રતા ઓછી રાખશું
તો ઓછી સાંદ્રતા વધુ સાંદ્રતા તરફ દ્રાવકનો પ્રવાહ થશે, એટલે પ્રવાહી છે દ્રાવક એ લોહીની અંદર પ્રવેશે એટલે લોહીના કોષો થઈ જશે. ખ્યાલ આવી ગયો? એટલે જો સોડિયમ ક્લોરાઇડ સાંદ્રતા વધારે હોય, સોડિયમ ક્લોરાઇડ સાંદ્રતા વધારે છે તો લોહીના કોષો સંકોચાઈ જશે, અને સોડિયમ ક્લોરાઇડ સાંદ્રતા ઓછી હશે તો લોહીના કોષની અંદર પાણી પ્રવેશે, લોહીના કોષો ફૂલાઈ જશે. ઘણીવાર લોકોને મીઠું ખાવાની ટેવ વધારે હોય, બરાબર છે, સારાવાળા પદાર્થ ખાવાની ટેવ વધારે હોય, તેના આંતરકોષની અંદર એટલે કોષોની વચ્ચે, કારણ કે વધુ સાંદ્રતા લેતા છે એટલે કોષમાંથી પ્રવાહ બહાર નીકળી જતો હશે, અને એના કારણે આંતરકોષની અંદર એટલે બે કોષની વચ્ચે ઘણીવાર પાણી ભેગું થતું હોય, બરાબર છે, એ ભાગ ફૂલાઈ જતો હોય, જેને આપણે મેડિકલની ભાષામાં એડિયમા કહેવાય, એટલે કે સોજો ચડવો જ્યાં પાણી ભેગું થતું હોય, બરાબર છે. તો આવા કેટલાક ઉદાહરણ આપણે જોઈ ગયા છે. એ ઉપર આપણે વાત કરીએ માંસને સાચવવા માટે સોડિયમ ક્લોરાઇડ ઉપયોગ થાય. સોડિયમ ક્લોરાઇડ આપવાથી એનું રક્ષણ પણ થશે, અને બીજું છે સોડિયમ ક્લોરાઇડ બહાર સાંદ્રતા વધારે હોવાથી માંસની અંદરનું બધું પાણી છે એ બહાર નીકળી જતું હોય છે, બરાબર છે, જેના કારણે માંસ એ સંકોચાઈ જાય અને લાંબા સમય સુધી સાચવી શકાય. તો આ કેટલાક ઉદાહરણ હતા. ત્યાર પછીના આપણા ટોપિકમાં પ્રત્યયવિસરણ રિવર્સ ઓસ્મોસિસ એની વાત કરીશું.